એવું. હવે જો ધોરણ 6 માં પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.7 પ્રશ્ન નંબર 3 કંઈક આવો આપ્યો છે કે કોઈ ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 825 સેમી, 675 સેમી અને 450 સેમી. એટલે કે લંબાઈ પહેલું માપ, પહોળાઈ બીજું માપ અને ઊંચાઈ ત્રીજું માપ એ પ્રમાણે છે. તો આપણે એવી એક લાંબી ટેપની શોધ કરવાની છે કે જેથી કરીને ઓરડાની ત્રણેય બાજુઓને પૂરેપૂરી માપી શકાય. શું શોધવાનું છે? તો કે એટલી લાંબી ટેપ શોધવાની છે કે જે ત્રણેય બાજુને માપી લે. હવે એક ઓરડો આપ્યો છે, ઓરડો આપ્યો કે કંઈ પણ આપણને આપ્યો હોય, આપણે મેઇન ફોકસ એ કરવાનો છે કે દાખલાની ગણતરી કઈ રીતે કરવાની. તો કે ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય માપવાનું છે અને આપણે લાંબી ટેપ શોધવાની છે. એટલે સૌથી લાંબી ટેપ શોધવાની છે. હવે જો આવો દાખલો આપે, એટલે કે આવો કોઈ કોયડો આપે ને સૌથી લાંબી ટેપ જો તમારે શોધવાની હોય તો તમારે શું મેળવવું પડે? લસા અ કે ગુસા અ. સૌથી લાંબી શોધવાની છે એવું કહી દઉં. લસા અ શોધવો પડે કે ગુસા અ શોધવો પડે? હર્ષ? લસા લસા ગુસા. લસા અ નો શોધવો પડે, ગુસા અ શોધવો પડે. કેમ કે આપણે સૌથી લાંબી ટેપની જરૂર છે. એટલે હવે આપણે ત્રણેય બાજુઓ જે છે માપી શકાય તેવી ટેપ ની લંબાઈ અથવા નું માપ શોધવા માટે 825 સેમી, 675 સેમી અને 450 સેમી નો શું મેળવું છું? ગુસા. ગુસા અ એટલે મેં કાલે તમને શીખવેલું કે સૌથી મોટું હોય ને એને ગુસા કહેવાય. અહીંયા તમને કીધું છે કે સૌથી લાંબી, સૌથી મોટું કયો કે સૌથી લાંબી કયો, બંને ઇક્વલ થાય કે ના થાય એટલા માટે આપણે ગુસા શોધવાનું. ગુરુતમ સામાન્ય અવયવ અને લસા એટલે લઘુત્તમ, લઘુત્તમ એટલે નાનું થાય ને ગુરુતમ એટલે મોટું. એવું પણ મેં કાલ શીખવાડેલું. તો એ ત્યાં જ ભૂલ પડી. સમજાય છે? એટલે દાખલાના કોયડા ઉકેલોમાં ખાસ ધ્યાન આપો કે શું મેળવવાનું કીધું છે. સૌથી લાંબી બાજુ કે તો તમારે ગુસા અ શોધવાનો હોય. સમજાય? તો હવે આપણે ત્રણેય સંખ્યાનો ગુસા અ શોધવાનો છે. હવે ગુસા અ શોધવાનો છે તો લસાની નિસરણી કાલ શીખ્યા હતા એમાં બધી ભેગી આવે, પણ ગુસામાં કેવું આવે? નોખી ને અલગ અલગ આવે. 825, 675 અને 450. સૌથી પહેલા વાત કરીએ 825 ની. તો 825 જે છે એ કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે? ઉમંગ, એકી સંખ્યા છે. એકી સંખ્યા છે એટલે નાનામાં નાની એકી સંખ્યાથી પહેલા ભાગ પાડવાની કોશિશ કરશું. બરાબર? આમ તો છેલ્લે 5 આપ્યા છે એટલે 5 તો ભાગ પડતો જ હશે, પણ જોઈએ કે ત્રણે ભાગ પડે કે ન પડે. તો 3 ની ચાવી યાદ કરો તોય તમને આવડી જાય. સમજાય છે કે 8 ને 2 10 ને 5 15. 15 છે એ 3 ના ઘડિયામાં આવે કે ના આવે? એટલા માટે આ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ. એટલા માટે 3 ભાગીએ કે 825 ભાગ્યા 3 2 ને 3 સત્તુ ને અને 3 પંચુ ને 15. તો ભાગાકાર થાય છે અને જવાબ મળે છે 3 એ 275. 275 નો પહેલા સરવાળો કરી દો. 2 9 9 ને 5 14. તો આનો 2 ભાગ પડશે, સોરી 3 ભાગ પડશે. જો 7 8 9, 9 માં 5 ઉમેરો 14 થઈ જાય. 3 ના ઘડિયામાં કઈ 14 આવશે? એટલા માટે એનો 3 ભાગ પાડી શકાય. જો લાંબુ લાંબુ નહીં કરવાનું, ભાગાકાર કરવા નહીં બેસવાનું. આપણે ચાવી શું લેવા શીખ્યા? આવું ટૂંકું કરવા માટે. બરાબર? ટૂંકમાં પતાવવા માટે જ આપણે ચાવીનો ઉપયોગ કરી શકીએ. એટલા માટે હવે એને 3 નથી ભાગી શકાતા. તો 3 પછીની એકી સંખ્યા 5 છે અને 5 ની ચાવી એવું કહે છે કે જો એકમનો અંક 0 કે 5 હોય તો એને 5 ભાગી શકાય. એટલે આપણે 5 ભાગી શકશું. 5 5 ભાગી શક્યા? કેટલા મળ્યા? 55 ને 5 વડે ભાગી શકાય? 5 11 55 અને 11 એકાને 11.
કેમ 11 1 અને 11? કેમ કે એ તો આપણને હવે ખબર પડી ગઈ હોય કે 11 છે એ અવિભાજ્ય સંખ્યા છે જેનો ભાગાકાર કરી શકાતો નથી. સમજાય કે? હવે છે 675. હવે પહેલા એના 3 વડે ભાગવા માટેનો નિયમ જોઈ લે કે 6 6 12 ને 1 13 ને 5 18. 13 ને 5 18 થાય છે. તો 18 છે એ 3 ના ઘડિયામાં આવે કે 18 3 ના ઘડિયામાં આવે કે ક્યારે આવશે? 3 6 18 આવે છે, ભાગાકાર થાય છે. તો અને આપણે કેટલા વડે ભાગવાના? 3 વડે. 3 દુ 3 દુ અને 3 પંચા 15. 3 ભાગાકાર થયો. કેટલા મળ્યા? 225. 225 ને 3 ભાગીએ અથવા તો જોઈ લઈએ કે 2 ને 2 4 4 ને 5 9 9 તો આવે. એટલા માટે આને ભાગી શકાય છે 3. 3 સત્તુ 21. 3 પંચો 15. 3 ભાગાકાર થાય છે અને 75 મળે છે. 75 નો 3 ભાગ થશે. જો તમને 25 નો ઘડિયો આવડતો હોય તો ડાયરેક્ટ આપણને લાઈટ થઈ જાય. પણ જો લાઈટ બિલ ભર્યું હોય તો થાય, નહીતર થાય. એટલે મગજમાં આઈડિયા ક્યારે આવે કે જ્યારે આપણે એક ફટાફટ શીખ્યા હોય ને ત્યારે. 25 તેરી 75. અને આની તો આપણને ખબર છે કે આ 3 ના ઘડિયામાં તો ન આવે. આવે? 3 8 24 ને 3 9 27 આવ્યા. એટલે ડાયરેક્ટ અહીંયા લાઈટ થઈ જવી પડે કે 55 ને 25. સમજાય છે? 5 એકા 450. એકી કે બેકી? તારા બેકી. બેકી એટલે કેટલાય ભાગ ચલાવવાનો ભાઈ? હર્ષભાઈ 2 વડે ફરજિયાત ભાગ ચાલતો હોય. સમજાય છે? પણ ક્યારે? પાછળ 0 અથવા કોઈ પણ બેકી સંખ્યા હોય તો. આવો ભાગાકાર તો આવડે ને હવે? ચાલો 450 ભાગ્યા 2 2 2 2 5 2 ભાગ પડે છે અને 225 મળે છે. હવે જો આ 225 ના અવયવ પાડવાની જરૂરત નથી છે. 3 75 મળે, 3 25 મળે, 5 5 મળે, 5 હવે જોઈએ કે 825 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળશે? 3 ત્યાર પછી 675 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળશે? 450 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળશે? રેડી? હવે આપણે લેવાનું છે થોડું રફ કામ કાઢી નાખીએ. શું લેવાનું છે? તો કે આપેલ ત્રણેય સંખ્યાના સામાન્ય અવયવ. કઈ 3 સંખ્યા? 825 675 અને સામાન્ય અવિભાજ્ય અવયવ જે કયા કયા મળશે જે આપણે શોધીએ. બરાબર? એક તો 3 પાછું ત્રણેયમાં સરખું હોવું જોઈએ ને. એટલે એક સંખ્યા મળી 3 ગુણ્યા બીજી 5 અને 5 એટલે 5 ત્રીજી ફરી વખત 5 છે. હવે કોઈ નથી એટલે 5 3 15 ગુણ્યા 5 15 પંચા 75. આ ગુણાકાર નતો કરવાનો ને, આપણે ખાલી અવયવ લેવાના હતા. જો આ અવિભાજ્ય અવયવ મળ્યા. હવે એનો ગુસા લઈ શકીએ અને 450 નો ગુસા
જે અવિભાજ્ય સંખ્યા આપણને સામાન્ય અવયવ તરીકે મળી છે એ સંખ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 3 પંચો 15 ગુણ્યા 5 15 પંચાને 75. આમ ટેપની લંબાઈ કેટલી હશે? 75 સેમી હશે છે. બરાબર સમજાય છે? પ્રશ્ન 3 તો શું મેળવવાનું ને એ સમજી લો એટલે લગભગ દાખલો આપણને આવડે. નહીં તો લસા ગુસામાં પછી ગોઠવણ થાય નહીં. બીજું એક કે લગભગ મોટા ભાગે લસા ગુસામાં આવડી મોટી સંખ્યા લસામાં નહીં આપે. બહુ મોટી સંખ્યા થઈ જવાનો લસા કરો એવડી મોટી નિસરણી થાય. સમજાય છે? એટલે બને ત્યાં સુધી આવું નહીં આપે ને ક્યારેક કદાચ આપે પણ આપણે રકમને સમજવાની એ સૌથી લાંબી કે એટલે સૌથી મોટી થઈને સૌથી મોટી એટલે ગુરુતમ. ગુરુ એટલે મોટું, લઘુ એટલે મહત્તમ એટલે મોટું, મોટું એટલે પાછું ગુરુતમ. સમજાય છે? મહત્તમ કે સૌથી મોટું કે ગુરુતમ કે એ બધા મેળવવાનું શું હોય તો કે ગુસા.